Hello everyone, good morning. Welcome back to online classes from St. Thomas School, Mahua. I'm Pallavi teacher, 6th standard Gujarati, semester 1st, chapter 2nd, Thandi, Krishna, the way rachit. A kavya je che, ena apde swadhyayna question answer chota hata, je 1, 2, 3, je question je che, ena answer apde last video ma joi gaya. Hove ahi, पेज नंबर 7 ऊपर जे फोर्थ क्वेश्चन छे ત્યાંથી આપણે સ્ટાર્ટ કરશું ઓકે તો અહીંયા બોક્સ માં કેટલા ટ્રાફિક સંકેતો આપેલા છે હવે આ સંકેતો તમે ઘણીવાર જોયેલા હશે ઓકે વારંવાર તમારી નજરમાં આવેલા જ હશે ક્યાંય પણ જતા આવતા હાઈવે ઉપર આતે તો તમે તમારા મમ્મી પપ્પાને પૂછતા જ હશો કે આ શેનું નિશાન છે અથવા આનો અર્થ શું થાય છે અને આને શું કહેવાય ઓકે तो અહીંયા આપણે એવું જ કંઈક ભણવાનું છે ઓકે તો આ ફોર્થ ક્વેશ્ચન જે છે એ આપણે જોઈએ તો અહીંયા બોક્સમાં આપેલા ટ્રાફિક સંકેતો છે કયા આ ટ્રાફિક સંકેતો જે છે બોક્સની અંદર આપેલા અહીંયા જોઈએ તો એ ટ્રાફિક સંકેતો છે એને યોગ્ય સાઇન બોર્ડ આ બધાય શું છે તો કે સાઇન બોર્ડ છે ઓકે આ જે સાઇન બોર્ડ છે તેની સામે તમારે સાચા જવાબ લખવાના છે ઓકે અને પછી આ નિશાનીઓ શું સૂચવે છે એનું એક એક સેન્ટેન્સ પણ સામે લખવાનું છે તો અહીંયા આપણે જોઈએ તો સૌથી પહેલા ટ્રાફિક જે સંકેતો છે એને જોઈ લઈએ તો નો પાર્કિંગ રેલવે ગેટ નો હોર્ન સ્પીડ બ્રેકર ઝેબ્રા ક્રોસિંગ અને નો એન્ટ્રી અહીંયા આ ટ્રાફિક સંકેતો આપણે જોઈ લીધા હવે એક પછી એક સાઇન બોર્ડ જોતા જઈશું અને સામે લખતા જઈશું તો અહીંયા રાઉન્ડમાં એક ચાલતો માણસ બતાવેલો છે જેના ઉપર રેડ કલરની લીટી દોરેલી છે ઓકે તો એ આડી લીટી અર્થ શું કરે છે કે નહીં ઓકે તો અહીંયા માણસ ચાલે છે એના ઉપર રેડ લીટી છે એટલે શું આવશે નો એન્ટ્રી ઓકે અહીંયા જવાબ આવશે નો એન્ટ્રી એનું સેન્ટેન્સ થશે પ્રવેશની મનાઈ છે અહીંયા પ્રવેશ બંધ છે અથવા તો અહીંયા પ્રવેશની મનાઈ છે એવું અહીંયા આપણે સેન્ટેન્સ લખશું ઓકે હવે નેક્સ્ટ જોઈએ તો આવી જ રીતે રાઉન્ડમાં જોઈએ તો પી આપેલો છે ઓકે અને પી ઉપર પણ રેડ લાઇન આડી દોરેલી છે જે નો નહીંની નિશાની બતાવે છે એનો અર્થ એવો બતાવે છે અહીંયા પી એટલે પાર્કિંગ નો પાર્કિંગ ઓકે અહીં પાર્કિંગ કરવું નહીં બજારમાં જઈએ ત્યારે ખાસ કરીને હોસ્પિટલ કે મોલ જે એરિયા હોય છે ત્યાં હોય જ છે આવી રીતે લખેલું તમે જોયેલું જ હશે કે અહીં પાર્કિંગ કરવું નહીં નો પાર્કિંગ એવો બોર્ડ લગાવેલું હોય છે થર્ડ જોઈએ તો ટ્રાયંગલ જે શેપ છે એમાં માણસ ચાલતો બતાવેલો છે તમે જોવો તો એની સામે આ જે નીચે પટ્ટા છે જે ઝીબ્રાના શરીર ઉપર જે હોય છે બોડી ઉપર પટ્ટા બ્લેક એન્ડ વ્હાઈટ એવા એ પટ્ટા છે એના ઉપર માણસ ચાલે છે એટલે એની સામે શું આવશે ઝીબ્રા ક્રોસિંગ ઓકે ઝીબ્રા ક્રોસિંગ અહીંથી રોડ પસાર કરવો એવું વાક્ય બનશે જે રાહદારીઓ છે જે પગે ચાલનારા માણસો છે તેને અહીંથી ચાલવું ઓકે એવું વાક્ય થશે ફોર્થ જોઈએ તો અહીંયા પણ ટ્રાયંગલમાં એક નાનું એવું આમ ટેકરો મીન્સ બમ્પ જેવું બતાવેલું છે ચિત્ર તો એ શું બતાવશે સ્પીડ બ્રેકર ઓકે સ્પીડની બ્રેક મારો સ્પીડ બ્રેકર સ્પીડ ઓછી કરો રસ્તામાં આગળ બમ્પ છે ખાસ કરીને જ્યારે આપણે હાઈવે ઉપર જતા હોઈએ ત્યારે રોડની સાઈડ ઉપર આવા બોર્ડ લગાવેલા હોય છે કે આગળ જતા બમ્પ છે બમ્પ અહેડ ઓકે એવી રીતે લખેલું હોય છે તો અહીંયા સ્પીડ બ્રેકર અને રસ્તામાં આગળ બમ્પ છે ઓકે ફિફ્થ જોઈએ તો અહીંયા વોર્ન આપેલું છે અને એના ઉપર પણ રેડ લીટી છે એટલે નો નહીં એવો અર્થ થશે નો હોર્ન હોર્ન વગાડવાની મનાઈ છે અહીંયા સેન્ટેન્સ બનશે હોર્ન વગાડવાની મનાઈ છે ખાસ કરીને હોસ્પિટલ જે એરિયા છે હા ડૉક્ટર હાઉસનો જે એરિયો છે ત્યાં ખાસ હોય છે કે હોર્ન વગાડવાની મનાઈ છે નો હોર્નનું બોર્ડ લગાવેલું હોય છે હવે લાસ્ટ જોઈએ તો અહીંયા પણ એક ચિત્ર છે જેમની અંદર રેલવેના પાટા દોરેલા છે ઓકે આમાં લીટીથી રેલવેના પાટા દોરેલા છે એ શું સૂચવે છે રેલવે ગેટ આગળ રેલવે ફાટક છે અહીંયા તમે લખવાનું શું છે રેલવે ગેટ વાક્ય શું બનશે સેન્ટેન્સ આગળ રેલવે ફાટક છે અથવા તો આગળ ટ્રેન પસાર થાય છે ઓકે આવી રીતેનો અર્થ થશે આવું એનું થશે ઓકે તો તમે આ ફોર્થ ક્વેશ્ચન બરોબર સમજી ગયા છો હવે આપણે
नेक्स्ट जाइए तो फिफ्थ क्वेश्चन जे छे तमारो खास करीने जोईए तो अहीं तमारे सुवाच्य ने सरस अक्षरे एम के स्वच्छ अक्षरे तमारे अहीं इनो एज सेंटेंस फरीथी लखवाना छे पण खास ध्यान राखवानुं एटलू के आ टमेटो देना ऊपर आवशे मींडो जाय निशानी करू छो के मने फ्रीज मां मां ऊपर मींडो बहु लागे छे ठंडी आ पूर्ण विराम ओके आज मैं टपका कर्या छे निशानी खास करवानी तमारे रहेशे आवी रीते फरीथी तमारे लखवानुं छे बीजुं छे दूधी मासी चट पहेरावो बंडी ता दूधी मासी पछी आवशे अल्प विराम अने पछी जे छे आ ते उद्गार चिन्ह जोई शको तमे अहींया मैं तमने बताऊं छूं तो जट पहेरावो बंडी अने छेले छे ते पूर्ण विराम आ रीते तमारे निशानी खास लखवानी रहेशे आना करता हता डाळ पर रमता अड़को दड़को तो अड़को दड़को आवा बधा सरखा शब्दों छे जेनी वचारे आवी रीते डेस्क आवशे ए पण तमे खास करीने करवानुं रहेशे पछी मीठो मीठो बहु ज लागतो ए सवारनो तड़को तो आ रीते मैं जे रीते कर्युं छे ए रीते तमारे सरस अने सुघड़ अक्षरे लखवानुं रहेशे ओके ओके हवे क्वेश्चन नंबर 6 जोईए तो काव्य पंक्ति पूर्ण करो आ पण तमारे तमारी मेळेज करवानुं छे काव्यनी अंदर जोवानुं छे आना करता हता डाळ पर रमता अड़को दड़को त्यांथी स्टार्ट करवानुं छे ने छेले नथी मूफनुं नाम छेले आवशे ए रीते तमारे आ काव्यनुं पूर्ण करवानुं छे काव्य पंक्ति पूर्ण करवानी छे काव्यनी अंदर जोईने लखवानुं छे एक वस्तु खास ध्यान राखवानी छे के अहींया जे बे शब्दो आपेला छे आना करता अने लास्ट शब्द हूफनुं नाम एनी नीचे तमे अंडरलाइन करी लेशो तो वधारे सारूं रहेशे अने वच्चेनुं जे तमारुं लखाण छे ते व्यवस्थित देखाशे ओके तो हवे क्वेश्चन नंबर 7 ऊपर जईए तो उदाहरण मुजब काव्यमांथी प्रासवाळा शब्दोना झोड़का बनावाना छे ओके प्रासवाळा शब्द प्रास एटले शुं पहेला तो ए नहीं समझाय तमने तो प्रास एटले एक ज सरखा शब्दो ओके जेनुं उच्चारण एक सरखुं थतुं होय जेम के उदाहरण तरीके एक्जाम्पल छे ठंडी बंडी ओके थ्यू सेम उच्चारण बोलू छुं ठंडी बंडी एवी ज रीते काव्यनी अंदरथी आवा प्रासवाळा शब्दोना झोड़का बनावाना छे जे खूब ज सहेलुं छे तमारी काव्यनी अंदर ज्यां पूरी थाय छे काव्य त्यां लास्टमां आवी रीते दड़को तड़को गाम नाम घारी मारी बधुं जे लखेलुं छे ए प्रासवाळा शब्दो कहेवाय सेम सरखा जेनुं सरखापणुं छे एटले प्रास एने कहेवाय जे सरखा शब्दो छे ए प्रास ओके तो अहींया जोईए तो ठंडी बंडी एवी ज रीते दड़को तड़को ओके आ एकथी પછી બીજું કામ નામ ઘારી મારી બહાર પાર કે સડકો અને તડકો અહીંયા 5 પ્રાસવાળા શબ્દોની જોડી મેં લખી છે તે તમે બુકની અંદર જે કાવ્ય છે એમાં ચેક કરી તમે પણ આ રીતે તમારે નોટબુકમાં લખવાનું છે હવે 8મો ક્વેશ્ચન જોઈએ તો નીચેની પંક્તિઓ વાંચવાની છે ખાલી વાંચવાની છે શું તો કે લાલ લાલ મરચાજી તીખી તીખી ચર્ચાજી ઓકે આમાં જી લીધો ઓકે શું કરવાનું છે તમે પણ આવી પંક્તિઓ બનાવો અને લખો કેટલી 2 ઓકે તો અહીંયા તમારે જે છે એ 2 પંક્તિ લખવાની છે લાલ લાલ ટમેટાજી ખાટી ખાટી ચર્ચાજી સેન્ધ્યો ઓકે હવે સેકન્ડ જોઈએ તો ધોળા ધોળા મૂળા ભાઈ તેથી લાગે છે રૂડા ભાઈ આ કાવ્યની અંદર આવતા જ બે શાકભાજી નામ છે ટમેટું અને મૂળું ઓકે એ અહીંયા આપણે વાક્યના સ્વરૂપમાં લઈ લીધા હવે લાસ્ટ જે તમારો ક્વેશ્ચન જે છે ક્વેશ્ચન નંબર 9 એ જોઈએ જો નીચેના શબ્દોને શબ્દકોષના ક્રમમાં ગોઠવો જે મેં બી સીડી હોય છે એ રીતે અહીંયા ક ખ ગ ઘ ચ છ એવી રીતે તમારે બોલતું જવાનું છે અને આગળ પેલો કયો આવશે એ શબ્દ અહીંયા આપેલા છે ટમેટું ઠંડી બંડી તડકો અને સૂરજ એને વ્યવસ્થિત રીતે શબ્દકોષના ક્રમમાં ગોઠવવાના છે ઓકે તો પહેલું છે તે ક ખ ગ ઘ ચ ટ ટ આવ્યો તો ટમેટુ ટ ઠ તો બીજું આવશે ઠંડી પછી ટ ઠ ડ ઢ ત તો તડકો ત થ પ ફ બ તો બંડી ચોથું આવશે ફોર્થ એ બંડી અને બ પછી સીધું સ આવી જશે ઓકે તો સૂરજ લાસ્ટ જે છેલ્લું છે એ સૂરજ આવી જશે ઓકે તો ટમેટું
ઠંડી બંડી તડકો અને સૂરજ ઓકે તો આ રીતે તમે તમારા અહીંયા જે સ્વાધ્યાયના પ્રશ્નો જે છે નવ પહેલાં આપણે આગળ ત્રણ જોઈ ગયા ઓકે અને હવે અત્યારે આપણે અહીંયા પાંચ છ જોયા ઓકે તો એ રીતે છ અને ત્રણ નવ તમારા પ્રશ્નોના જવાબ અહીંયા સ્વાધ્યાય તમારું પૂરું થશે આમાં કંઈ પણ ક્વેરી હોય કે કંઈ ન સમજાણું હોય તો તમે મને ફરીથી પૂછી શકશો ઓકે નેક્સ્ટ વિડીયોમાં આપણે ફરીથી નવા પાઠ સાથે મળીશું ઓકે થેન્ક યુ